રાજકોટના આદિત્ય આવાસની મહિલાઓ પ્રાથમિક પ્રશ્નોને લઈને આવેદન આપવા રૂડાએ પહોંચી. આદિત્ય આવાસના ક્વાર્ટર આપ્યાના 8 મહિનામાં બીજી વખત આવ્યા વિવાદમાં. થોડા દિવસો પહેલા નવા જ બનાવેલા ક્વાર્ટર ભેજની સમસ્યાઓ સામે આવી હતી. ત્યારબાદ ક્વાર્ટરના ધારકોએ મેન્ટેનન્સના પૈસા 40,000 ક્વાર્ટર મેળવવા વખતે જ આપેલા હતા. તેમ છતાં પણ મેન્ટેનન્સના નામે દર મહિને 1,000 લેવામાં આવે છે અને તેનો હિસાબ આપવામાં આવતો નથી અને સફાઈ માટે પણ કોઈ કર્મચારી આવતા નથી તેવા પ્રાથમિક પ્રશ્નોને લઈને મહિલાઓ દ્વારા આવેદન આપવામાં આવ્યું હતું. આપનું નામ? મારું નામ વિલાસબેન. ક્યાંથી આવો છો તમે? શું સમસ્યા છે તમારા આવાસમાં? બીજી શું સમસ્યા છે અહીંયા તમારે? સફાઈ કામ ની અમને એ લોકોએ પેલા 7 કર્મચારીઓ મૂક્યા હતા, અત્યારે હવે એ લોકો એકોય આવતા નથી અને ત્યાં ગંદકી વાળો ખૂબ થાય છે, પાણીનો ભરાવ થાય છે. પાણી ઉનાળામાં હતું ત્યારે પાણીનો પ્રોબ્લેમ હતો, અત્યારે વાળવા ચોરવા વાળા ઈ કોઈ આવતા નથી. અને સોલાર જે અમને આપેલા છે એ સોલાર નો ઉપયોગ થતો નથી અને અત્યારે એમ થાય છે કે હવે સોલાર ઈ કાઢી નાખવામાં આવશે તો અમારે અત્યારે બધાને પાણી ગરમ કરવા તે બધું કરવાનું બધું તેમાંથી અમારે શું સમજવું? 1,000 રૂપિયા મેન્ટેનન્સ નો કઈ શકીએ તો સરકાર સમક્ષ શું માંગ છે તમારી? મેન્ટેનન્સ અમારું બંધ છે, એ બંધ કરાવે, સફાઈ કરવા આવે, સફાઈ કરવા આવે એ લોકો, સફાઈ કામનું આ તે છે એ બધું છે એ લોકો અમે સંભાળી દઈએ. BS9 TV ન્યૂઝ સાથે સાહિલ સપ્પા, રાજકોટ.